આપણે યાદો પર વાત કરતા હતા ને. આજે પણ હું યાદ પર જ વાત કરીશ, પછી આઈ પ્રોમિસ હું બદલી કાઢીશ, પણ આજે યાદ પર જ. આ કોઈક બીજાનું લખેલું છે. ન આવે તું, ન આવે તું, અને બસ આવે તારી યાદ. તો ફરિયાદ શું કરું? કારણ કે ફરિયાદમાં પણ તો છે ફરી ફરીને તારી યાદ. અને હવે મારી લખેલી. સ્મરણની આગળ સ લગાડવો જરૂરી છે. સસ્મરણ. દરેક સ્મરણના ઓછામાં ઓછા 2 પાસા. સરસ યાદો, પણ યાદો આવે એટલે પછી એની પાછળ છૂટી ગયેલી એ ક્ષણો, એ જગ્યાઓ, એ વ્યક્તિઓ, ઘણું બધું યાદ આવે. કથા સાથે વ્યથા. એટલે સ્મરણ નહીં, સસ્મરણ. નહીં તો એ સ્મરણો રડાવશે, ડરાવશે, ભગાવશે, વગાડશે, બાળશે, રોકશે, ટોકશે, હૃદયના ખૂણે ખૂણાને હચમચાવશે. નહીં તો એ સ્મરણો રડાવશે, ડરાવશે, ભગાવશે, વગાડશે, બાળશે, રોકશે, ટોકશે, હૃદયના ખૂણે ખૂણાને હચમચાવશે. એટલે જ સ્મરણની આગળ સ જરૂરી છે. સસ્મરણ. બીજી એક કવિતા કહેતા પહેલાં હરીન્દ્ર દવેની એક 2 લાઈન છે જે યાદ ઉપર એમણે લખી હતી. દરિયો રહી ગયો, દરિયો રહી ગયો ને કિનારો ન રહ્યો. હું પણ તમારી યાદમાં મારો ન રહ્યો. આ કવિતા મેં લખી હતી, કદાચ મેં કોઈ ગીત સાંભળ્યું હતું પછી, અથવા મેં કંઈક વાંચ્યું હતું પછી. તો હવે મારી કવિતા. આ એક નીરવ રાત યાદ નથી હકીકતમાં હતી કે સ્વપ્નમાં, પણ હતી. હું હતી, તું પણ હતો, અને એટલે આપણે પણ. એ ચાંદની રાત અને મનગમતો અંધકાર પણ, એ દરિયો અને દરિયાના મોજાનો ખળભળાટ પણ, એ મસ્તીથી ભરેલી આંખો પણ અને લજ્જાથી ઝૂકેલી પાંપણ પણ. યાદ નથી હકીકતમાં હતી કે સ્વપ્નમાં, પણ હતી. એ માદક વાતાવરણ, એ શ્વાસમાં ભળેલી ફોરમ પણ, એ વણબોણાયેલી વાતોનું કલકલ પણ, અને તને ન સંભળાતી એની ઉર્મિઓનો સળવળાટ પણ, એ બધું જ હતું. અને એક સોનેરી સૂર્યકિરણ પણ. અને એટલે જ તે શંકા પડે છે, એક નીરવ રાત હતી હકીકતમાં કે સ્વપ્નમાં? હું હતી, તું હતો, આપણે હતા. યાદ નથી કે એ નીરવ રાત હકીકતમાં હતી કે સ્વપ્નમાં. બીજી નાનકડી 2 કવિતા છે, બહુ જ નાનકડી છે, એટલે આજે યાદની વાત પૂરી જ કરી દઉં. ફરી ફરીને યાદ કોઈને કરવું નહીં, ફરી ફરીને કોઈને યાદ કરવું નહીં, યાદ કરીએ તો કોઈને કહેવું નહીં. આપણું વહેણ આપણા સુધી, અસીમ વહેવું નહીં. બાકી યાદ કરવું નહીં, અને યાદ કરીએ તો કોઈને કહેવું નહીં. ફરી ફરીને કોઈને યાદ કરવું નહીં. તને યાદ કરવાના કારણ કેમ આપવા પડે? તને યાદ કરવાના કારણ કેમ આપવા પડે? યાદોના સ્વપ્ન કેટલા સુંદર, સ્પંદન કેટલા સુંદર, આખી નવી કાયનાત ઊભી થાય હૃદયની અંદર. ખીલતા ગુલાબ જેવા અરમાનો હૃદયમાં નિરંતર, ખીલતા ગુલાબ જેવા અરમાનો હૃદયમાં નિરંતર. તાજગી ફેલાય ચહેરા ઉપર, એ ગુલાબોની સદંતર. તાજગી ફહેરાય ચહેરા ઉપર, એ ગુલાબોની સદંતર. રાખીએ આપણને જીવંત, હોય ભલે ને આપણી વચ્ચે 7 સમંદરના અંતર. ન કાગળનો કોઈ સંદેશ, ન કાગળનો કોઈ સંદેશ આપવા પડે. સહૃદય લાગણીના સેજ બંધાયેલા તાતણા. સમજાય નહીં સર્જનહારતા છે આ બધાના જંતર મંતર. તને યાદ કરવાના કારણ કેમ આપવા પડે? તો આજે હું યાદ વિશે અહીં પૂરું કરું છું, અને નેક્સ્ટ ટાઈમ આપણે કોઈ અલગ કવિતાઓ વાંચશું જેમાં કંઈક બીજું હશે, યાદ નહીં હોય. બરાબર છે? બાય, ટેક કેર.